પેલા ને શાક લઈને ચારનું મોકલ્યું છે મારા ભત્રીજાને, પણ પેલાની ભીખમાં શીખર હાલું છે. હંતૈયું હું કર્યું એ ખબર નહીં મને. તે આ બકરો પકરો બધું બાયણા છે અને શીખર શાકનો ઓળ કર્યો કે ના કર્યો. એટલે ભત્રીજા આજે હાલું આ શીખર શું જ્યું છે લ્યા. કને મારે પૂછવું આ બકરો ના છોકર એવું કર્યું છે. વાળ જ નહીં ને ઠેકોળો તો આપી ભીખમાં શીખર હાલું ના આવી ગયું છે કે હું છે. હવે હાલો મારે આને કોઈક કરવું પડશે. હાલો આ બકરો ઓળે કરતો નહીં. આ મારે બધી બાજુ ડખલા રહ્યા. આ પેલો 20 વર્ષે છૂટીને આવે એમાં તો મારું હાલું એવું બી વાસે. અરે બીક ના રાખવાને. આ તારો કાકો ખરો ને મુસાલો બેઠો છે, કોઈ ઠેકોણું જ ના પડે, એનું ખબર જ ના પડે કદી હું એને જ બીવાનું હોય. બીક રાખે તો કોઈ ના મેળ પડે. આ ઘરમાંની ટોળાએ ખાઈ જાય રીએ. આ છોકરા આ ખાટલાનો ઠેકા ખાટલાવાળો નહીં મેલ્યા. આ મારે હું કરું મારા આખું ગોમ ફરી વળ્યો લ્યા. ગોમનો ઝોપો, ગોમનો વલ્લો ના ફરવાની જગ્યાએ ફરી વળ્યો. पुष्पराज ये सब क्या देखना पड़ रहा है. अच्छा है मैं अंधा हूँ. अभी मजा आएगा ना भिड़ो. ये भगवान क्या जुल्म है. શું પેલો કાળિયો કે કાળુબા દેખાણો નહીં લે મને. ખબર છે અમે જઉં ઘેર એને ખબર લઉં લે હાલ. અલ્યા ઘેર તો આવી ગયો છું. અલ્યા નેકળો શું જરા કાળુબા. અલ્યા કાળિયા હા બાપુ આયા. 20 વર્ષે આયા દિલા પથરા ફોડીને તારી હું તાકાત. હા નેકળ ભત્રીજા જા હું કરો પેલા ઘરમાં ભત્રીજો તમે હું ખેલ કરી આવો ખેલ શું કર્યા છે. આ તું બીવાઈ પડી રહ્યો છે, હું બીવાતો હું લ્યા. હું તમારા પજે પણ તો દારૂ બંધ કરો. પજે નહીં પડવાનું, દારૂ તો આજીવન બંધ નહીં કરવાનો ભાઈ. જ્યાર સુધી આ કાળુબા આપણો સમાધાન નહીં કરાવો ને તારથી મેળ નહીં પડે. અને તું લાફા મેલે છે ને એવા તો પોલીસ વાળા મને સા પાણીમાં હાલતા. સમાધાન કાકા થાય પણ તમે દારૂ બંધ કરો તો સમાધાન થાય કે. પણ એ મને આ 20 વર્ષે કને સોળાયો. અમે પૈસા ભર્યા તમે તાય કા તો એ આવ્યો છે ના મારો ભાઈ હતો કેમ ના આવ્યો તા. એ તો તમે એને જેલમાં પુરાય તાણી. તું હું પૈસા ભરી છૂટો કરાવું, તું 4 પડદો નહીં લાવીએ છો. એટલે આ તો મારી સજા પૂરી થઈ એટલે હું ઘેર આવ્યો. આ સાપરો બપરો આમો કરવાનો નહીં કરવાનો. એ તો કરીએ છીએ અમે. હું ઘેર આવ્યો એટલે બધું જ થાય. આ પછી વરનો તો સાપરામાં પડી રહ્યો છું. એટલે અમે બધું થાય. હું ઘેર આવ્યો સાપરો નહીં ધાબો કઈ નાખું. હું વાત કરું છું કયો અમકો ને લાવો તો અમે મને ભેગો તો થાય. એક વાર તો ભેગો કરી મને ને હું આલમ સાટી કા. હા રેડ તું સાબા મેલ હેડ. આ મેલું સામુ તાણ મેલ. આ ભત્રીજો હાલું શિખર સોય જો મારા આમાં ગોમમાં ફરી અને કહેવું પડશે પેલો છૂટીને આવી ગયો અને ગોમ વાળા કશું કરશે નહીં. અને આ છોકરાથી કોઈ વાળા એવું નહીં. એના જ મને આ યાદ હે. આપણે કુટુંબ ભેગું કરવાનું છે, સરપંચ ભેગા કરવાના છે. આ બધાને ભેગા કરી અને મારા ભાઈએ હરખાઈ કરવાની છે. કેમ કે પેલો 20 વર્ષે છૂટીને આવ્યો કોઈ મારો ઓળશો દોડે કરે છે. છોકરો નાહી ગયો ભત્રીજો મારો બરાબર. આ ઘરમાં બીવાય છે એટલે આ ના ચાલે. આ તો મને કીધું કાલે ભેગા થવાનું છે, આપવું પડશે પાછું. કેમ કે ગામ વાળા કુટુંબ વાળા નાખી તો ના મેળ પડે. એટલે હું પેલા ભાઈને કહેતા આવું બરાબર કે કોઈ દેખાય છે કે નહીં દેખાતું. અરે ભાઈ અલે તાર પપ્પા જોઈએ છોકરા. ખબર નહીં તો છે. અરે કુટુંબ ભેગું થવાનું છે તે આવજો. અમારા ભાઈએ ડખલા પડ્યા છે. અમે એ દારૂ પીતું એના કારણથી મેં જેલમાં પુરાયું. આ 20 વર્ષે છૂટ્યું છે અને એમાં મારો ઓળશો દારૂ પીને ડખલા કરે છે. ના હોય. હા તે તારે મોકલવાના આવું કીધું પપ્પાને. હા તારા પપ્પાને મોકલજે બરાબર. કેમ કે મીટિંગ છે, સરપંચ સુધી બોલાયા છે અને આ ડખા કરે એ મને નહીં ગમતું. એટલે તું આ પાછો અંબાની કહેજે ભૂલી ના હોય. હા હું કીધું આ તાણે ભૂલ ના થાય તારી. હા. અરે આ બધું હું લટકાવી કર્યા.
આમાં હાલો છે, આમાં કાકરો છે, આમાં તમે લુગડો છે, ખેતરમાં હાલો, તમારે પહેરવા જ ના આવું છે? કશું કોઈ લેવું નહીં, મારે તો ખાવાનું લાઈ જેવું હોય પડ્યું હેડ. આ સાપડા કોઈ દેખાય તમને શું ખાવાનું ખાવાનું કંકોળ વાળું તારે પછી તમારે કયો અલ્યા એક વાહન થી મેલ્યું નહીં તે હું કર્યું તને આટલા ભરી હું કર્યું તે? તમે જો નહીં ખવડાવું કોઈ કર્યું નહીં ખાવા બાવાનું તો બધા બધું હાલીને જતો બધું તે કર્યું. તમે ખાવાનું ખોળો ને પેલા કાળું બધું ગમો જઈને બધા ફરી ફરી કે આવા માટે ગોમ ભેગું કરવાનું છે વાર અરે ગોમ હું બાર પરો ભેળું કરતી તો આપણે શું પીવાય છે કોઈ ના જવું જવું કે આવો તને જવું તને થઈ કને કહેવાનું? પેલા કાળું આખા ગોમમાં ફરી ફરી કે ગોમ ભેગું કરવાનું વધનાર અરે હોકા આખું ગોમ ભેળું કરતા બાર પરો ભેળો કરતી તો ચિંતા કરે તો હું બેઠો છું વટ જો. તમે ત્યાં જાઓ કાળું ભાઈ જઈને કયો કોક કયો યાર મને આખો દાડો કે કરી તું છે ગભરાય ને તું કા પીવાઈ ગયો તો આટલો બધો? હું નહીં પીવાનો છું તમે ત્યાં જાઓ ઈકણ. આ તો હું કહું છું કાળુબા ને કહું છું કાળિયા ને કહું છું. બધા